Hello friends, welcome to my little kitchen, that is Darshan's little kitchen. આજે વન્સ અગેન આપણે એક ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ રેસીપી લઈને આવ્યા છીએ અને એ બી સ્ટાર્ટર છે. ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે, તમે છેક સુધી આ વિડીયો જોજો અને બધા સ્ટેપ ફોલો કરજો. તો આજે આપણે બનાવીશું ક્રિસ્પી કોર્ન. તો ફ્રેન્ડ્સ આપણે ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ કે આપણે ઇન્ગ્રેડિયન્ટ્સ જોશે. તો સૌથી પહેલાં ઓબ્વિયસલી ક્રિસ્પી કોર્ન છે, તો આપણે આ અમેરિકન સ્વીટ કોર્ન છે જે મકાઈ આવે છે એ મેં બાફી લીધેલી છે. તમે થોડું મીઠું અને હળદર નાખીને એને પાણીમાં બાફી લેજો. અને કોર્નફ્લાવર છે, જો કોર્નફ્લાવર તમારી પાસે ન હોય તો તપકીર જે એરો રૂટ કહે એ બી ચાલશે. કેપ્સિકમ છે, ગ્રીન કેપ્સિકમ મારી પાસે, તમે પાસે જો યલો અને રેડ કેપ્સિકમ હોય તો એ બી એડ કરજો. અને જે વ્યુઅર્સ અનિયન ખાય છે ગાર્લિક એ અનિયન બી નાખી શકે છે. નેક્સ્ટ આપણે જોશે ગ્રીન ચીલી, લીલું મરચું, આદું છે, કોથમીર છે, ખાંડ છે, આ વ્હાઇટ પેપર છે, સફેદ મરી, બ્લેક પેપર કાળા મરી, થોડો અજીનો મોટો. આ ઓબ્વિયસલી યોર ચોઇસ, તમારે જો એડ કરવો હોય તો કરજો, અધરવાઇઝ ચાલશે. સાદું મીઠું છે, કેચઅપ છે, આ બી નો ઓનિયન નો ગાર્લિક છે. અને ગ્રીન ચીલી સોસ છે, એ બી નો ઓનિયન નો ગાર્લિક. હું રેડ ચીલી સોસ એમાં નથી નાખતો, પણ ઇફ યુ વોન્ટ યુ કેન એડ એઝ વેલ. તો ચાલો હવે આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. ઓકે ફ્રેન્ડ્સ, તો હવે આપણે પ્રોસિજર સ્ટાર્ટ કરીએ. આપણે આ ડ્રાય મેથડ છે જે મોસ્ટલી 5 સ્ટાર હોટલમાં આ યુઝ થાય છે. જનરલી આપણે જોઈએ છે કે જે ક્રિસ્પી કોર્ન બનાવીએ ત્યારે આપણે કોર્નફ્લાવર અને મેંદો લઈએ, એમાં પાણી નાખીએ છીએ અને બેટર બનાવીને યુઝ કરે છે, જ્યારે આ એમાં બહુ જ મેસી એકદમ થઈ જાય છે. તો આ તમે રેસીપી જોજો અને એક્સ્ટ્રીમલી કેરફુલી ફોલો કરજો. આપણે આ ડ્રાય મેથડ છે. તો સૌપ્રથમ જે અમારા સ્વીટ કોર્ન છે એ હું બધા લઈ લઉં છું. આ સ્વીટ કોર્ન બાફેલા છે, ઠંડા કરેલા છે અને ડ્રાય કરેલા છે. જેટલું પાણી એમાંથી નીકળે બધું આપણે મેક શ્યોર કે કાઢી લેજો. હવે થોડો આપણે પહેલાં કોર્નફ્લોર એડ કરીશું આમાં, અને સોલ્ટ, ટેસ્ટ મુજબનો સોલ્ટ, અને બ્લેક પેપર, થોડું બ્લેક પેપર, થોડું વ્હાઇટ પેપર, એ બી ટેસ્ટ મુજબ છે. હવે હું આમ એકચ્યુઅલી મારા હેન્ડનો યુઝ કરીશ આમાં. તો સૌપ્રથમ બેઝિક જ આપણે જે કોટ કરીશું અત્યારે. તો આ બેઝિક પેલું કોટ કરેલું છે આપણે. હવે હજી એકવાર આપણે આમાં થોડો મેંદો નાખશું, આપણે આઈ મીન કોર્નફ્લોર. હું મેંદો એ નથી યુઝ કરતો, ખાલી કોર્નફ્લોર જ યુઝ કરવાનો છે આમાં. સ્વીટ કોર્ન પર થોડું મોઇશ્ચર હોય જ છે, એટલે તમે જોશો કે આ રીતના એ ચોટી જશે. હવે આપણે શું કરીશું, થોડું પાણીના છાંટા મારીશું આની ઉપર, થોડો છાંટા કરવાના છે અને આવી રીતના ટોસ કરવાનું છે. પાછો કોર્નફ્લોર એડ કરીશું. આ કરવાનું રીઝન એ છે કે એક ઉપર એક આની ઉપર કોટિંગ થશે, એટલે આપણા જે કોર્ન છે ખૂબ જ ક્રિસ્પી થશે આ પ્રોસિજર દ્વારા. તો પાછું હલાવું છું હવે અને ટોસ કરીશું. થોડા પાણીના હજી હું છાંટામાં મારીશ, લાઇટલી જ આવી રીતના આપણે. અને પાછો આપણે કોર્નફ્લોર આવી રીતના એડ કરીશું ઉપર. તમે આવી રીતના એક મોટું અથવા ડીપ જે બોલ હોય એ ટાઈપનું લેજો, તો આવી રીતના ટોસિંગ કરવામાં તમને ખૂબ ઇઝી પડશે. કદાચ તમને આવી રીતના ટોસિંગ ના ફાવે તો તમે સ્પૂનનો બી યુઝ કરી શકો છો. તો અમે આ 3 ટાઈમ્સ કરેલું છે, આપણે ટોટલ 6 ટાઈમ કરવાનું છે. તો હજી આ પ્રોસિજર 3 વાર આપણે હજી કરીશું. સો ફ્રેન્ડ્સ, તમે આ જોઈ શકો છો નીચે કે આપણા કોર્ન છે કોટ થઈ ગયા છે. મેં એટલીસ્ટ 5 to 6 ટાઈમ્સ પહેલી જે પ્રોસિજર તમને બતાવી એવી રીતના કોટ કરેલા છે.
તો આની ઉપર હવે કમ્પ્લીટ સારું એવું કોટિંગ થઈ ગયેલું છે. હવે આપણે એને ડીપ ફ્રાય કરવાના છે. પણ મેં આ ડીપ ફ્રાય આપણું જે કરવાનું છે એ ખૂબ જ એક ડેન્જર પાર્ટ છે, કારણ કે કોર્ન છે એ બધા ગમે ત્યારે ફૂટી અને ઉછળે છે. તો આ હવે નેક્સ્ટ પ્રોસિજરમાં તમે ખૂબ જ કેરફુલ રહેજો. કિડ્સ અથવા સ્મોલ ચિલ્ડ્રન જો આ બનાવતા હોય તો પ્લીઝ મેક શ્યોર કે તમારા પેરેન્ટ્સ અથવા ગાર્ડિયન નજીક હોય તમારી. તો ચાલો હવે આપણે ડીપ ફ્રાય આને કરીએ. ઓકે ફ્રેન્ડ્સ, સો મેં તેલ ઓલરેડી મૂકી દીધેલું છે. આપણે મીડિયમ ફ્લેમ ઉપર ફ્રાય કરવાનું છે અને એઝ અ પ્રિકોશન મેં એક આવી રીતના લીડ ઢાંકણું છે એ રાખ્યું છે. હવે તેલ ગરમ થશે એટલે આપણે આને ફ્રાય કરવાના છે. મેક શ્યોર મીડિયમ પર કરીશું આપણે. પણ લાઈક આઈ સેડ બિફોર કે આ સ્ટેજમાં તમે ખૂબ કેરફુલ રહેજો. તો હવે હું થોડા હું કરીને એડ કરી દઉં છું હવે. તો હવે મીડિયમ ફ્લેમ ઉપર આપણે આને ફ્રાય કરીશું જ્યાં સુધી ગોલ્ડન ના થાય ત્યાં સુધી. ઓકે લેડીઝ એન્ડ જેન્ટલમેન, સો હવે તમે જોઈ શકો છો કે આ એકચ્યુઅલી જેવા કૂક થવા આવે એટલે જે બબલ્સ હોય ઓલમોસ્ટ સ્લો થઈ જાય છે. પણ તમે બી રિયલી કેરફુલ કે આ ફૂટે છે. મને ઓલરેડી એક અત્યારે જ અનુભવ થઈ ગયેલો છે હમણાં. તો આપણા થઈ ગયા છે હવે આ. તો આપણે એને કાઢી લઈશું હવે આપણે. ઓકે ફ્રેન્ડ્સ, હવે આપણે એકચ્યુઅલી રાહ નથી જોવાની. આપણે જેવી આપણી કોર્ન તળીને કાઢેલી છે તો આપણે ઇન્સ્ટન્ટ હવે આપણે એનો જે ટેમ્પરિંગ જે કરવાનું હોય, ટોસ કરવાની છે એ કરવાની છે. અધરવાઇઝ એ સોગી થઈ જશે. એટલે તમે મેક શ્યોર કે જેવી આ થાય આપણી ફ્રાય થઈ જાય પછી ઇન્સ્ટન્ટ ટોસ કરી નાખશું હવે. તો ટોસ કરવાની આપણે પ્રોસિજર જોઈએ. તો એઝ યુઝ્યુઅલ હું મારું વોક લઈશ. તમે કડાઈમાં કરી શકો છો. આઈડિયલી ઓલવેઝ એઝ આઈ સે કે આયર્નની કડાઈ, જે લોખંડની કડાઈ હોય એમાં તમે યુઝ કરજો. હું ચાઇનીઝ વોક યુઝ કરું છું. અને સરપ્રાઇઝિંગલી આપણે આમાં કોઈ તેલ નથી નાખવાનું, બધું ડ્રાય કરવાનું છે. ઓઇલ નાખશો તો યો વિશ પણ એ સોગી થઈ જાય છે ઓઇલથી. આપણું ઓલરેડી આની અંદર ઘણું બધું ફ્રાય કરતી વખતે ઓઇલ હોય જ છે. તો હું ગેસ સ્ટાર્ટ કરીશ. અને આદુ અને મરચાં મેં પહેલાં જ કીધેલું કે જે વ્યુઅર્સ અનિયન અને ગાર્લિકનો ઉપયોગ કરે છે એ આ સમયે તમે એડ કરી શકો છો. યુ આર મોર દેન વેલકમ ટુ એડ. તો આપણે બધું ડ્રાય જ હવે કરવાનું છે રોસ્ટ. તો હવે કેપ્સિકમ, થોડો આવી રીતના ડ્રાય રોસ્ટ થવા માંડે થોડીક સેકન્ડોમાં. ત્યારબાદ આપણે ક્રિસ્પી કોર્ન આપણા હવે એડ કરી દઈશું બધા એકસાથે જ. અને હવે આમાં આપણે બીજી વાર બ્લેક પેપર, આ ખૂબ જ મહત્ત્વનું છે, કાળા મરી આ એડ કરીશું. થોડું અજીનો મોટો, થોડી શુગર, ગ્રીન ચીલી સોસ અને કેચઅપ. અને આપણે હવે હલાવતા રહેવાનું. હવે ફાઇનલી આપણી કોર્ન રેડી છે. તો હું આમાં હવે ગ્રીન કોરિએન્ડર, કોથમીર થોડી એડ કરી અને બસ રેડી. બહુ ઝાઝી કૂક કરવાની નથી, અધરવાઇઝ એ સોગી થઈ જશે. તો યા, ઇટ્સ રેડી. ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણું ક્રિસ્પી કોર્ન ઇઝ રેડી ટુ ગો. એકદમ ખૂબ જ ક્રિસ્પી છે. તો બસ એન્જોય કરો, તમે બનાવો. અને એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે
આ બનાવ્યા બાદ આ ઇન્સ્ટન્ટલી સોગી થતા વાર નથી લાગતી. ટેસ્ટમાં કશો એવો ફેર નથી પડતો, પણ જે ક્રિસ્પીનેસ હોય એ ટાઈમ જાય એ સાથે સાથે એ પછી ક્રિસ્પી સોગી થઈ જાય છે થોડું. તો ઇન્સ્ટન્ટ જ બનાવો અને ઇન્સ્ટન્ટ જ સર્વ કરો અને ઇન્સ્ટન્ટ જ એન્જોય કરો. તો તમે બનાવો. થેન્ક્સ ફોર વોચિંગ. અમારી ચેનલ જેટલી થાય એટલી શેર કરો, લાઇક કરો. નવા વ્યૂઅર્સ પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. અને તમારી કોઈ બી સજેશન હોય, કોઈ બી કમેન્ટ્સ હોય અને કોઈ બી તમારો વ્યૂ હોય તો પ્લીઝ ટુ લેટ અસ નો. થેન્ક્સ ફોર વોચિંગ. ધીસ ઇઝ દર્શન યોર હોસ્ટ. થેન્ક યુ.